सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं पादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्यक्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीम्। यं ब्रह्मा वरुणेन्द्र रुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामवाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति योगिनः यस्यान्तं न विदुसुरासुरगणाः देवाय तस्मै नमः। तिरुमूर्त्याय सातमा श्लोक की पाठ करिए। सातमा श्लोक थी अमानित्वं अदम्भित्वं अमानित्वं अदम्भित्वं अहिंसा शान्तिरार्जवम् शान्तिरार्जवम् आचार्योपासनं शौचम् आचार्योपासनं शौचम् स्थैर्यमात्मविनिग्रहः स्थैर्यमात्मविनिग्रहः इन्द्रियार्थेषु वैराग्यम् इन्द्रियार्थेषु वैराग्यम् अनहङ्कार एव च अनहङ्कार एव च जन्ममृत्युजराव्याधिदुःखदोषानुदर्शनम् मृत्युजराव्याधिदुःखदोषानुदर्शनम् असक्तिरनभिस्वङ्गः असक्तिरनभिस्वङ्गः पुत्रतारगृहादिषु पुत्रतारगृहादिषु नित्यं च समचित्तत्वम् इष्टं च समचित्तत्वम् इष्टानिष्टोपपत्तिषु इष्टानिष्टोपपत्तिषु मयि चानन्ययोगेन मयि चानन्ययोगेन भक्तिरव्यभिचारिणी भक्तिरव्यभिचारिणी विविक्तदेशसेवित्वं विविक्तदेशसेवित्वं
अर्तिर्जनसंशदि अध्यात्मज्ञाननित्यत्वं तत्त्वज्ञानार्थदर्शनं एतज्ज्ञानमिति प्रोक्तम् ज्ञानमिति प्रोक्तम् अज्ञानं यदतोऽन्यथा મૂલ્યોને ભગવાન જ્ઞાન તરીકે ઓળખાવે છે અને આ જે મૂલ્યો છે ને એ સાધક માટે તો છે જ પણ દરેક માટે છે ભલે એને મોક્ષ ન જોતો હોય પણ પોતાનો વ્યવહાર સરળતાથી ચલાવવો હોય તો આ બહુ જ ઉપયોગી છે વ્યવહારમાં પણ આ એટલા જ ઉપયોગી છે તો એનું મન શાંત રહે સ્વસ્થ રહે અને જે કાર્ય કરવાનું છે એ આપણે કરી શકીએ બાળકનો હું તો એટલે સુધી કહીશ કે બાળક આપણે જોઈશું આજે આવશે ત્યારે એમાં કે બાળકનો ઉછેર પણ આપણે સારી રીતે કરી શકીએ એને ભગવાને આપેલું જે ફૂલ છે એને સારી રીતે ખીલવી શકીએ એટલે ટૂંકમાં આ મૂલ્યો બધા માટે ઉપયોગી છે જે ગાંધીજી કહેતા કે મને જ્યારે જ્યારે જોજોને મુશ્કેલી પડી હું ગીતાજીના શરણે ગયો છું અને બધી મને ઉકેલ મળી ગયો છે એમ આ ગીતાજી એટલી મહાન છે જે આપણને સરળતાથી મળી રહી હોય એટલે ઘણી વખત કિંમત નથી હોતી પણ એની વે આપણે ગઈકાલે જે જોતા હતા ગઈ વખતે એ રીતે જોયું કે અમાનિત્વમ માનિત્વનો અભાવ અમાનિત્વમ દંભિત્વમ અદંભિત્વમ દંભિત્વમ એટલે પોતે છે એના કરતાં બીજું બધું પ્રગટ કરવું અને એનો અભાવ એટલે અદંભિત્વમ અહિંસા પર ખૂબ વિસ્તારથી ચર્ચા કરી આ એક પણ આપણા જીવનમાં આવી જાય મૂલ્ય બરોબર તો બીજા બધા આવવાના જ છે શાંતિ એટલે ક્ષમા આજવમ સરળતા અને સાથે સાથે ગુરુની સેવા શૌચમ બંને પ્રકારની પવિત્રતા શુદ્ધતા આંતરિક અને બાહ્ય એની પણ આપણે વિસ્તારથી ચર્ચા કરી પછી ગઈ વખતે એ પણ જોયું કે સ્થૈર્યમ ને સ્થિરતા એટલે કે દૃઢતા અહીંયા કહે છે કે વિઘ્નો મોક્ષ માર્ગે પ્રવૃત્તસ્ય અનેકવિધ વિઘ્ન પ્રાપ્ત મોક્ષ માર્ગે નહીં જીવનમાં બધે જ બનવાનું છે કે તમે કોઈ પણ કાર્ય કરો એટલે તરત પ્રતિબંધ આવે વિઘ્ન આવે મુશ્કેલી આવે પ્રતિબંધ આવે અને એ વખતે મારા ધ્યેયને વળગેલું અહીંયા મોક્ષની વાત કરે છે પણ બધાના માટે આ છે અને ક્યારે વળગી શકીએ કે જ્યારે મને ખબર પડે કે હું મોક્ષ દ્વારા શું મેળવવાનો છું મને શું લાભ મળવાનો છે એ સમજાય તો વળગવાનું મળે કઈ વખતે જ વાત કરી હતી ને કે મોટી ઉંમરના બેન આજે 70 કે 75 વર્ષે પણ બદ્રીનાથ ક્યારે જઈશું કે માણસ પ્રેમ હોય બદ્રીનાથ માટે ભક્તિ હોય તો જ એ માણસ જઈ શકે એટલે કે ક્યારે દ્રઢ નિશ્ચય હોય પ્રભુ માટે પ્રેમ છે શ્રદ્ધા છે ભક્તિ છે તો જ નિશ્ચયમાં દ્રઢતા આવે ભગવાન મોક્ષ માટે અહીંયા મોક્ષ માટે કહે છે પણ કોઈ પણ વસ્તુ માટે જો મને શ્રદ્ધા હોય ભક્તિ હોય પ્રેમ હોય તો જ એમાં મને દ્રઢતા આવે તો પછી કોઈ કાર્ય મારા માટે મુશ્કેલ ન રહે પ્રભુના માટે પ્રેમ હોય તો વિઘ્ન પણ તો બની જાય છે નાનું ગોપદ સિંધુ અનલ શીતલાઈ ભગવાનના કાર્ય માટે મને હનુમાનજી મહારાજને પ્રેમ છે તો સિંધુ સમુદ્ર પ્રમાણે એક ગાયની ખરી જેટલું થઈ ગયું એટલે ઓળંગતા કોઈ શ્રમ ન પડે એમ એટલી બધી મુશ્કેલી આવી સીતાજી પાસે જતા જતા તો માની પાસે જતા શાંતિદેવી પાસે જતા કેટલી મુશ્કેલી હનુમાનજી મહારાજ બની બધી કેમ બની ગઈ નંદણીય ગોપદ સિંધુ અનંત શીતલાઈ આગ લાગાડી એમના પૂછડામાં પણ એમના માટે શીતળ બની ગઈ કારણ કે ભગવાન માટેનો પ્રેમ ભગવાન માટેની શ્રદ્ધા મારા દેહ માટેનો પ્રેમ શ્રદ્ધા એ વિઘ્ન આવશે તો ખરા છે
મુશ્કેલી આવશે તો ખરી, પણ એને વળગી રહેવાની શક્તિ મળે. નહીં તો શરૂઆત કરીએ થોડીક મુશ્કેલી વાળી વાત છોડી દેવું. બે મને નહીં આવડે, ને કેટલાક તો કરે જ નહીં. અમુક કાર્ય મને નહીં આવડે, શું તો આવડે. મને ઘણી વખત વિચાર આવે કે આપણે નાના હતા ત્યારે મને એકડો બગડો કે ક કે ખ કઈ નહોતું આવડતું. શીખ્યા કે નહીં તો પછી ગમે તેમાં શીખી શકાય, ગમે તેમાં કાર્ય કરી શકીએ. પણ આપણે અમુકમાં આવે એટલે આપણે ના પાડી દઈએ, છોડી દઈએ, ટાળી દઈએ. પણ ભગવાન મારી સાથે છે તો વિઘ્ન મારા માટે નાનું બની જાય છે. એ વાત કરી પછી આપણે બીજી પણ જોઈ મન આપણે શબ્દ સ્થૈર્ય આત્મવિનિગ્રહ, એટલે આત્માનો એટલે કાર્યકરણ, શરીર અને મનનો સંયમ, દેહનો સંયમ. અને એના માટે ખૂબ ચર્ચા કરી કે આપણો સંયમ કેમ નથી. તો મન એટલે શંકરાચાર્ય મહારાજે અને ટીકા કરવી જાય, પણ એ જ વાત કરી કે આત્મન અપકારસ્ય આત્મશબ્દ વાચ્ય, એ આત્મા એટલે કાર્યકરણ સંગર, આત્મા એટલે ચૈતન્ય સચ્ચિદાનંદે, આત્મવિનિગ્રહ એટલે કાર્યકરણનો વિનિગ્રહ સંયમ. કારણ કે સ્વભાવે સર્વત પ્રવૃત્તસ્ય, એ સ્વભાવથી ગમે ત્યાં જવા તૈયાર છે. ખોટા માર્ગે જવા માટે એને વાંધો નથી આવતો. જો કુસંગ થઈ ગયો તો માણસ ખોટા માર્ગે જતા પણ બાર લાગશે નહીં. એને સન્માર્ગે લાવો એનું નામ છે આત્મવિનિગ્રહ. અને એમાં કયા કયા પ્રકારની આપણું મન કેમ જતું રહે છે બહાર, શરીરનું પણ સંયમ, એને પણ કોઈ પણ વસ્તુ માટે આમ કે ને ત્યાં દોડી જાય છે શરીર દ્વારા, પણ એ શરીર ક્યારે જાય છે, મન કરે છે ત્યારે. અને એટલા માટે કીધું કે ઇન્દ્રિય પરાંચિકાની વ્યતરણ સ્વયંભૂ, ઇન્દ્રિયો માટેનું આકર્ષણ, ઇન્દ્રિયો વિષયના માટે આકર્ષણ છે જ. અને પછી તો શું થાય છે, યાંત્રિકતા આવી જાય છે. એને આપણે કઈ રીતે બહુ ચર્ચા કરી. અને એના માટે કદાચ યાંત્રિકતામાંથી મુક્ત થવા માટે બૌદ્ધ સંપ્રદાયમાં તો એનું ધ્યાન છે, એવું લોકો ધ્યાન કરાવે કે મને ખબર પડવી જોઈએ કે અત્યારે અમારી હાથ હાથની બે આંગળી અંગૂઠો ને આંગળી આમ થઈ રહી છે, હાથ ઊંચો થઈ રહ્યો છે, હું આજે ખાઈ રહ્યો છું. ખાઈ ખવાઈ જાય ત્યાં સુધી આપણે ભાન ન હોય, કપડાં નાઈ લીધું, કપડાં પહેરી લીધા, નાયું કે નહીં, યાંત્રિકતા છે. અને કેવું પડી જાય છે માણસની યાંત્રિકતા, એક કાર્ય વારંવાર કરે એની યાંત્રિકતા ખેંચાઈ જાય. કારણ કે વિષય માટેનું આકર્ષણ માટે પણ યાંત્રિકતા છે. એ બીજું આપણે એ પણ જોયું હતું કે આપણે આવેગ અમુક વસ્તુ જોઈએ ને તરત આવેગ જ આવી જાય, એટલે પણ જોતું બોલવું મારે, પણ આવેગ જ આવી જાય. અમુક વ્યક્તિને જોઈએ એટલે એને કશું કર્યું ન હોય ઘણી વખત, તો એ છોકરા મેં કેવું આપણે પડી ગયું ને, છોકરાને જોઈએ તો એ ગુસ્સો થઈ ગયો, એને કંઈ કર્યું નથી, ગુસ્સો શા માટે કર્યો, આવેગાત્મક વ્યવહાર. અને એનું કારણ બીજું ત્રીજું હતું મનનો રાગ અને દ્વેષ. અને એ જ આપણે કીધું કે માણસને ખેંચી જાય. ત્રીજા અધ્યાય ભગવાને બતાવ્યું કે રાગ અને દ્વેષ જ છે રજોગુણ સમુદ્ભવ, એ માણસને ખેંચી જાય છે. આ બધાને હેન્ડલ કરવા, રાગ દ્વેષને કર્મયોગ ભાવનાથી આવેગાત્મક જે વ્યવહાર છે ભલે થઈ જાય, પણ પછી તો મન શાંત થાય ત્યારે મને સમજાવો, એને મિત્ર બનાવો કે આવો આવેગ લેવાની જરૂર શું હતી. વસ્તુને જોઈને મોઢામાં ફટાફટ મૂકી દે, જનને જરૂર છે કે નહીં એ વિચાર કર્યા વગર ઠપકાવી દે મોઢામાં. ગઈ વખતે વાત કરી હતી, યાદ રાખવા જેવી છે. મને બહુ ભૂખ લાગે છે, ના ભૂખ નથી લાગતી, મન અશાંત હોય માણસ ખાખા જ કરે, અને એની અસર શરીર પર પડે. એ પણ એ શું છે, આપણે મનની સ્થિતિને સમજાવી ને મિત્ર બનાવી યાંત્રિકતા માટે કીધું ધ્યાન. ક્યારેક થોડીક વાર આપણે વિચારીએ કે આ પગ ઊંચો કરું છું, હાથ ઊંચો કરું છું, બોલું છું વગેરે, તો વાંધો ન આવે. એટલે આ રીતે નીકળ્યા પછી હવે આપણે પછીનો આઠમો શ્લોક પણ જોયેલો બરાબર. ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્યમ અને અહંકાર એવ છે. ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્ય, ઇન્દ્રિયોના અર્થમાં વૈરાગ્ય. અને એની પણ બહુ વિસ્તારથી ચર્ચા કરી કે વૈરાગ્યનો તિરસ્કાર નહીં, મોઢું ફેરી દેવું એવું નહીં. બરોબર, વૈરાગ્ય એટલે
जगत ने जीव तेव जो आ जगत बनावनार कोण छे? ईश्वर। ईश्वरे आ जगत बनाव्यु छे, पण एने क्यांय विषय नथी बनाव्यो, वस्तु बनावी छे। बराबर, वस्तु बनावी छे, टेबल, खुर्शी, फ्रीज बधुं बनाव्युं छे, પણ એ વસ્તુ છે, પણ એની સાથે મેં શું બનાવ્યું? વિષય બનાવ્યું હતું, વસ્તુને મેં વિષય બનાવ્યું. એટલે કહીએ પ્રમાણે ઈશ્વર સૃષ્ટિને મેં જીવ સૃષ્ટિ બનાવી દીધી, મારી બનાવી દીધી. એના પર આરોપ કર્યો કે શોભના ધ્યાસ, આ વસ્તુ વગર મને ચાલે જ નહીં, કારણ કે મને સુખ આપશે. ફ્રીજ તો હોવું જોઈએ, આ તો હોવું જ જોઈએ, અને એના વગર ચાલે નહીં. અને એ જરા તમે જોજો, જે લોકો એસીમાં રહેવાયેલા ટેવાયેલા હોય એની સ્થિતિ બહુ ખરાબ થાય. જરાક સ્વામીજી બહુ ગરમી થાય છે, શરીરની ગરમી હોય, શરીરમાં ગરમી હોય છે એ સમજી શકાય છે. લોકોને ગરમી થતી હોય એ સમજી શકાય છે, એવાય છે આપણે અહીંયા. પણ એસીમાં રહેવાથી પછી એસી જો લાઇટ ગઈ તો આપણે ગયા, પછી બીજી સુવિધા ઊભી કરો, લાઇટ ગઈ તો બીજું લાવો, આ કરો. સતત આપણે મન મન વ્યસ્ત રહે એટલા માટે કહે છે કે જીવ સૃષ્ટિમાંથી મુક્ત થવું અને ઈશ્વર સૃષ્ટિમાં રહેવું એમ ન મળી રહ્યા. એવું કહી શકીએ ને કે આ જીવ સૃષ્ટિમાંથી મુક્ત થવું, તો શું ત્યાં ઈશ્વર સૃષ્ટિ ને વસ્તુ જેવી છે તેવી જોઈએ. અહીંયા ભગવાને એ પણ કહ્યું, શંકરાચાર્ય મહારાજે, દ્રષ્ટા દ્રષ્ટેષુ ભોગેષુ વિરાગ ભાવ, એટલે લૌકિક અને પારલૌકિક કોઈ પણ વિષય માટે રાગનો અભાવ, આસક્તિ આપણે તૃષ્ણાનો અભાવ, એટલે એને કહેવાય છે વૈરાગ્ય. બહુ સુંદર વાત કરી. હવે આપણે આગળ જોઈએ, બરાબર? એટલે બીજા અર્થમાં કહીએ વૈરાગ્યને સાવ સરળ ભાષામાં તો વિદ્વેષના પુત્રેષ્ણા, વધુ ત્યાં ટીકામાં કહ્યું છે, વિદ્વેષના પુત્રેષ્ણા અને લોકેષ્ણામાંથી સરળમાં સરળ આ ત્રણેય પ્રકારની સમાસને વિક્ષિપ્ત કરે છે એમાંથી મુક્તિ. અને ક્યારે મુક્તિ થઈ શકે? જ્યારે હું ઈશ્વર સૃષ્ટિને જોઉં ત્યારે. કારણ કે વિદેશના ક્યારે થાય? કારણ કે મેં નક્કી કર્યું કે પૈસા મને ઉપયોગી છે, મેં પેલા અધ્યારોપ કર્યો અને પછી એને મેળવવા માટે પ્રયત્ન કરું, પછી એની વાત આવવાની છે હમણાં, એટલે વિશેષ ચર્ચા કરીશું. પણ ટૂંકમાં બધી દેશના પણ શોભના ધ્યાસની કાર્ય ઉત્પન્ન થઈ છે, અને શોભના ધ્યાસ એટલે મેં કરેલો શોભન અભ્યાસ, એમાંથી મુક્ત થવા માટે ઈશ્વર સૃષ્ટિનું દર્શન. એ કાલે એ વખતે વાત કરી કે આ ભગવાનની પૂજા માટે છે, જગતને ભગવાને આ સૃષ્ટિ બનાવી છે એ પૂજા માટે જ, ભોગ માટે નથી. એ સમજીએ તો ઈશ્વર સૃષ્ટિમાં સૃષ્ટિ ઈશ્વર સૃષ્ટિ સાથે વ્યવહાર કરીએ એને ન વહી રહ્યા. પછી હવે આપણે જોઈએ શું કહે છે પછી શ્લોક. જો આ જો એટલે પાકા કરવાના કયા છે? ઇન્દ્રિયાર્થે સુવૈરાગ્યમ અનહંકાર એવ ચ, પછી જોઈશ, બરાબર ને? અનહંકાર એવ ચ. અહીંયા સરસ રીતે સમજાવે છે મધુસૂદનજી મહારાજ, કારણ કે શંકરાચાર્ય માત્ર એટલું જ કહે છે, અહંકાર અહંકાર અભાવ અનહંકાર, અહંકારનો અભાવ એને કહે છે અનહંકાર. પણ અહંકાર કોને કહેવાય? તો અહીંયા મધુસૂદનજી મહારાજ કહે છે કે આત્મ શ્લાઘ અભાવે બી મનસી પ્રાદુર્ભૂતો અહમ સર્વોત્કૃષ્ટ એટલે ગર્વ અહંકાર. પેલા તો અહંકાર કોને કહેવાય એ સમજાવે છે. એટલે માનિત્વનો ભાવમાં શું હોય છે એ આપણે જોઈશું. ક્યાં માનિત્વ? એટલે આપણે બેઠા હોય અને આપણે થાય કે મારી પૂજા કરે, મને બોલાવ્યો નહીં, મને મારી પૂજા તો મને બોલાવે, પૂજા તો કરવી જોઈએ ને, હાથપોરા તો કરવા જોઈએ ને, પણ કર્યા ને મનમાં મનમાં દુઃખી થઈએ, એનું ના માનિત્વ, એનો અભાવ કે ભાઈ કોઈ હાથપોરા કરે, પૂજા કરી કરીને મને શું માન આપી શકવાના છે? માનની માંગણીની આવશ્યકતા જ નથી, હું જે છું એ તો એને તો કોઈ માન આપી શકે જ નહીં, એ મારું સ્વરૂપ છે. પણ એ ન સમજે તો એની ચર્ચા આપણે કરી એને ન માની. પણ એ અહંકાર એટલે હું સર્વોત્કૃષ્ટ છું, હું બધા કરતાં શ્રેષ્ઠ છું, એનું નામ છે અહંકાર. પોતાની પ્રશંસા કોઈ કરે એટલે મનમાં છે એને માની તો કે, પણ તો અહંકાર એટલે બધાથી શ્રેષ્ઠ છું,
मारा जे कोई श्रेष्ठता कोई नाम छे ने इन नाम छे अहंकार એટલે શું મન શ્રેષ્ઠ છે તો વાંધો નહીં પણ એટલે મને તમારી અમુક રીતે જ સન્માન આપવું જોઈએ જો તમારે મને બોલાવવું હોય આટલો મહાન છું મને બોલાવવું હોય તો આ સગવડતા છે તમારી પાસે આટલું છે તમારી પાસે તો હું આવીશ અન્ન શું છે અહંકાર આનો અભાવ એને કે અનહંકાર હું શ્રેષ્ઠ છું એ ઘણી બધી રીતે હોય બીજાથી ઉત્કૃષ્ટ છું કેમ કે ધનથી ઉત્કૃષ્ટ છું સત્તાથી ઉત્કૃષ્ટ છું વિદ્વાન છું રૂપવાન છું જે હમણાં સાંભળ્યું છે મોટા અક્ષરેણી મને પીએમ સાહેબ ના કહેતા મને કારણ કે એ તો મારે ખબર છે કે આ સત્તા ક્યાં સુધી છે મને પણ મને તમે આ રીતે બોલાવો એટલે કે અનહંકાર હવે કેટલું આપણે તો વાંચીને કહીએ છીએ એના મનની સ્થિતિ કોઈના મનની સ્થિતિની આપણને ખબર નથી પણ અહંકાર એટલે મારું સન્માન થવું જોઈએ અહંકાર એટલે મારું સન્માન થવું જોઈએ આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ હોય છે મારા જેવું આ આધ્યાત્મક ક્ષેત્રમાં મારું નામ છે અને તમે મને બોલાવતા નથી મને સન્માન નથી કરતા હું આપણી આપની જ્ઞાતિમાં તમારા ભગવાનના ભક્તો મારા જેવો કોઈ હોય જ નહીં માટે તમારે મને માન આપવું જોઈએ આ બધું જ છે અહંકાર અને એનો અભાવ એટલે અનહંકાર પણ એ અહંકાર જન્મ્યો ક્યાંથી તો કે મૂળ અહંકાર તો શું છે કે આ શરીરને મનને અને બુદ્ધિને હું માનું એ તો મને આપવામાં આવેલી ભેટ છે ઉપાધિ છે પણ એને હું માની લઉં અને પછી એમાંથી પછી બીજા બધા અહંકાર જન્મે કે હું આ શરીરની દ્રષ્ટિએ રૂપવાન છું બધા કરતા બહુ રૂપાળો છું વિશ્વ સુંદરી અથવા તો ભૌતિક દ્રષ્ટિએ હું વિદ્વાન છું આમ વ્યવહારમાં હું તેજસ્વી છું રૂપવાન છું બધું જન્મ્યું ક્યાંથી મૂળ જ્ઞાનને લીધે આ શરીર મન અને બુદ્ધિને હું માની લઉં પછી એમાંથી આ બધા અહંકારની ઉભા થાય છે તો હવે એને આ તો આપણે સમજણ પડી કે આને અહંકાર કહેવાય આપણે સમજણ પડી કે અહંકાર એટલે હું સર્વોત્કૃષ્ટ છું પણ અનહંકાર એટલે શું તો એના માટે આપણે વિવેક કરવો પડે અનહંકાર માટે વિવેક કરવો પડે કે આ રૂપ ક્યાં છે જેમલા બેંકમાં હોય તમે લોકો બેંકમાં શું કરો ખાતામાં ખરીદી દો આના ખાતામાં આ આવ્યું આ કોના ખાતાનું છે ભાઈ એના ખાતામાં પૈસા મૂકી દો આનામાંથી એને ઉપાડ્યા તેનામાંથી એટલે બાદ કરવું વગેરે વગેરે કરતા હોય છે હે ને એ રીતે દેહમાં આ રૂપ ક્યાં છે દેહમાં છે બુદ્ધિમત્તા બુદ્ધિની છે હું સફળ છું પણ સ્વામી જમે જાતે કે સફળ છું ક્યારે તે નક્કી કર્યું કે ભાઈ મારી બુદ્ધિ મને હું બુદ્ધિમાન છું મને ખબર પડી મારે આમ ધંધો કરવો જોઈએ પેલો કરવો જોઈએ આજે હું ટોચનો ધનવાન છું પણ એ બન્યું ક્યારે બધું તને અનુકૂળ બન્યું ત્યારે નહીતર કંઈક વસ્તુ અનુકૂળ ન બને તો ગયા ધનવાનમાંથી રોડવાન પણ બની શકે એ ટૂંકમાં બુદ્ધિમત્તા હોય ધન હોય તો એ કોના લીધે છે તો કે રૂપ છે દેહનું છે બુદ્ધિનું છે બુદ્ધિમત્તા હું બહુ લાગણીશીલ છું ઉદાર છું દાનવી છું બધા મનના ધર્મ છે એના ખાતામાં ખતવી દો દાનવી છું તો કે એ તો મનનો ધર્મ છે ગુસ્સાવાળો છું મનનો ધર્મ છે બુદ્ધિમાન છું વિદ્વાન છું સત્તાવાન છું જ્યાં જે છે એને ખતવી દો તમારી પાસે શું રહે તો કે તો પછી શું અનહંકાર આવે તો અહંકાર ન આવે નહીતર હું તો આવો છું આ કામ કરું પાછું કહેવાય હોય પાછા અહંકારના લીધે મને બધા માન આપવું જોઈએ અને હું કોઈ કાકાનું અમુક કામ તો હું કરી જ ન શકું કારણ કે હું કોણ છું તમને ખબર છે જો કે હમણાં રોજ પેપરમાં જાણવા મળે સાંભળવા મળે છે કે હમણાં જે ઉત્સવ ચાલતો છે એક મહિનાનો તો મેં કે ગમે તેઓ ઘરે કેટલા નોકરો કામ કરતા હોય પણ છતાં એ તો બકડા ઉપાડે કચરો વાળે એ તો ઘણા લોકો ના પાડે કે હું ન કરું એ સેવાનો ભાવ છે પણ ખરેખર આપણે વિચારવાના અહંકાર માટે વિચારવાની ભાવ છે કે હું એમ માનું કે આ બધું મારા લીધે છે અહંકાર એટલે આ હું બુદ્ધિશાળી છું આ છું હું યશસ્વી છું પણ એ બધું કોના લીધે ભગવાન ગીતામાં જ કીધું હમણાં કે મેં એવા નિહિતા
पूर्वमेव अबद्धानिमित्त ज्ञान अनेका च निमित्त मात्र भव सवे साधि यशो लभस उद्दिष्ट यशो लभस यजुअ मुकोधा यशनी प्राप्ति कर। कारण के आ बधु मैं करेलू छे जो एवं मानसो ने तो जयरे निष्फलता मैसे तेरे पर फसड़ाई नहीं पड़े અને યશ મળશે તો પણ એ ભગવાને આપેલો છે એટલે બધાએ મારે હું યશસ્વી છું માટે મને માન આપવું જોઈએ એવું નહીં થાય। અને અહંકાર એટલે આ પ્રકારનો વિચાર કે જે વસ્તુ જ્યાં છે એના ખાતામાં ખપી દઈએ તો હું તો મને આ બધી વસ્તુ આપવામાં આવી છે કોના દ્વારા રૂપ પણ ભગવાને આપ્યું છે બુદ્ધિમત્તા પણ ભગવાને આપી છે જે કંઈ છે ભગવાનની કૃપાથી મળ્યું છે માટે એના માટે મારે અહંકાર કરવાની આવશ્યકતા નથી। હા ગર્વ કરી શકું ગર્વ ગૌરવ ગર્વ પણ નહીં કે ભગવાને મને નિમિત્ત બનાવે જેથી હું કરી શકું મારી પાસે પૈસા છે તો કોઈને મદદરૂપ થઈ શકું પણ અહંકાર કરવાની તો કોઈ આવશ્યકતા નથી। જેના ખાતામાં છે એનામાં ખતવી દઈએ અથવા તો હું નિમિત્ત માત્ર છું એથી પણ વિચારે વિચારે કરીએ તો હું તો ભગવાનનો સેવક છું હું આ સંસ્થામાં સેવક છું। વૃત્યાય કર્મ કરોમી વૃત્યવત જે સેવક હોય વૃત્યવત ઈશ્વરાય ઈશ્વર માટે હું એક નોકર હોય સેવક હોય એમાં આ જગતમાં જે કંઈ કર્મ કરું છું એ ભગવાન માટે કરું છું। અને કેવી રીતે એક સેવક સેવકને કોઈ સ્વતંત્રતા નથી જે કંઈ કર્મ આપે એ પ્રસન્નતાથી મારા ભગવાન માટે કરું મારા ભગવાન પ્રસન્ન થાય। એટલે આ ટૂંકમાં જે વસ્તુ જ્યાં છે ત્યાં ખત્વી જેમ બલમ બલવતામ ચાહમ તેજસ તેજસ્વી નામ અહમ ભગવાન આગળ પણ કહ્યું કે બળ મારું મારા લીધે છે જે ક્યાંય તું બળને જુઓ ક્યાંય સૌંદર્ય જુઓ ક્યાંય તેજસ્વીતા જુઓ એ બધું મારા કારણે છે એ મારી વિભૂતિ છે તો અહંકાર આમાંનું કારણ ન છે નો રે તો શું બને અનહંકાર તો અહંકારનો અભાવ એટલે આ બધું આપણી વિચારપૂર્વક છે। એટલે અહીંયા આચાર્ય કહે છે અનહંકાર એવ ચ એવ ચમાં એવ અને ચકાર આપ્યું છું તો અહીંયા કહે છે ગર્વસ્ય ઉક્ત અનુક્ત નાશ શક્યત્વા કારણ કે ગર્વને કારણે ઘણું બધું નુકસાન થવાનું છે અને એટલા માટે અનહંકાર એવ છે ને એટલે અનહંકાર પ્રાપ્ત કરવો જ જોઈએ અને ચકાર એટલે સમુચ્ય સમુચ્ય એટલે શું કહે છે કે આ માનિત્વમથી મધુસૂદનજી મહારાજ કહે છે કે માનિત્વમથી વિશે વિશે છે ને એને જ્ઞાન કહેવામાં આવ્યું છે એટલે બધા જે મૂલ્યો છે એ સાધકે પોતાના જીવનમાં લાવવા જોઈએ ચકાર એ સમુચ્ય માટે છે અને એવો કાર્ય આવું કરવું જ જોઈએ એ બતાવ્યું। અને હવે આગળ કયો આવે છે આગળ વાંચીએ આપણે ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્યમ અનહંકાર એવ ચ જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ આ એક આખો મૂલ્ય છે શું છે જન્મ મૃત્યુ જરા વૃદ્ધાવસ્થા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ એટલે જન્મ માટે મૃત્યુ જરા વૃદ્ધાવસ્થા વ્યાધિ એ બધા મારેલા દુઃખનું અનુદર્શન અનુદર્શનને વારંવાર દર્શન કરો એમાં રહેલી મર્યાદાનું એમાં રહેલા દોષનું એને વારંવાર દર્શન કરો કેમ કરો ભાઈ કે જેથી વૈરાગ્ય મેળવો સરળ રહે બરાબર ને કારણ કે અહીંયા સરસ કહે છે એના વારંવાર દર્શન સ્પષ્ટ રીતે અનુદર્શનમ એટલે વારંવાર સ્પષ્ટ રીતે એમાં રહેલા દુઃખનું દર્શન કરવું જોઈએ બહુ વિસ્તારથી અહીંયા મધુસૂદનજી પણ સમજાવે છે તો કહે છે ભગવાન શંકરાચાર્ય પણ કહે છે અહીંયા તો શું કહે છે એ પણ એટલું વિસ્તારથી આને સમજાવતા કહે છે કે જન્માદિ દુઃખાંતેષુ પ્રત્યેક દોષ દર્શનમ જન્મથી માનીને દુઃખ સુધી બધામાં રહેલા દોષનું દર્શન કરવું બરોબર તો પેલું શું છે જન્મ જન્મ એટલે ગર્ભવાસ યોની બારા નિસરણમ દોષ જન્મ પણ દોષ છે એમાં પણ દોષ રહેલા છે
ગર્ભવાસમાં ગર્ભમાં રહ્યું હોય, માં ગમે તેવું ખાય, ગર્ભ એને એને પણ બાળકને અસર થાય, પાછું કે છે ઊંધા માટે લટકવું પડે અને બહાર આવે ત્યારે પણ એ કેટલા સાંકડા ભાગમાંથી આવવું પડે છે. ને એટલું જ નહીં, એ વખતે ડૉક્ટરની જો ભૂલ થાય તો આખી જિંદગી એવા માણસ ખોટ રહે. કંઈક કંઈક સાધન લાગી ગયું એ બાળકને, બાળક આખી જિંદગી ખોટ ખબર પડે. પછી આપણે કંઈક પ્રાર્થ ના, એ તો પછી આપણે પ્રાર્થના કે મનને સમજાવવા કહીએ, પણ આ પણ એક દોષ રહ્યો છે જન્મમાં. પણ આ બધા પ્રકારના દોષ ડૉક્ટરની કંઈક ભૂલ થાય અને એના લીધે આવું થઈ જાય. એવા મા બાપની પણ ભૂલ થાય ઘણી વખત. મા બાપે ઓલું પુણ્યાનું વેક્સિન લેવડાવવું જોઈએ, ભૂલી ગયા, ઓલું વ્યક્તિ આખી વખત અપંગ થઈ ગયા. ઘણી વખત એવું પણ મેં જોયું છે કે બીજું બાળક આવ્યું એને માએ પેલા બાળક તરફ ધ્યાન ન આપી શક્યા, તેને સસરીનો રોગ થઈ ગયો. ડૉક્ટર ક્યાંક ભૂલ કરી ઇન્જેક્શન ખોટી જગ્યાએ આપી દીધું, આખી જિંદગી હવે એને શિયાળો આવે એને એકદમ કફ થઈ જાય, સસરી કફ બોલીએ થાકી જાય. આ બધું શું છે? જન્મ વખતનું દુઃખ. અને પછી કહે છે મૃત્યુ, અહીંયા કહે છે મૃત્યુનું શું છે? તો કે મૃત્યુ અચ્છા એમણે મૃત્યુ માટે નથી પણ એ આચાર્ય સર્વ મર્મ છેદન રૂપસ્ય. મૃત્યુ વખતે બધા જ મનોભાગમાં જે પીડા ઉત્પન્ન થાય છે ત્યારે એ વખતે બહુ મોટી પીડા હોય છે. એવું કહે છે કે શરીર આમ જો સમજી કે ક્લાસિકલ મૃત્યુ એટલે કે પેલા પગ ધીમા ઠંડા પડે, પછી હાથ ઠંડા પડે અને એ વખતે બધી નાડીઓ આમ છૂટી પડતી હોય એની પીડા થાય. પણ એવું સામેની જે હવે તો બહુ સારું છે. શું હાર્ટ એટેક આવે એટલે હમણાં ગયા બે મિનિટમાં જતા રહે, પણ એ બે મિનિટમાં જે એક મિનિટ એક ક્ષણ કે જે હોય છે તે તમે જોજો એ વ્યક્તિને કેવી અસહ્ય પીડા હોય છે. એ હાર્ટ એટેક આવે ત્યારે પણ પીડા જ હોય છે ને. મૃત્યુમાં પણ દોષ જ રહેલા છે, પીડા રહેલી છે, એમાં દુઃખ રહેલા છે. એનું અનુદર્શન વારંવાર પૂછો કે આ જન્મમાં પણ પીડા, એમાં પણ દુઃખ અને મૃત્યુમાં પણ એટલું દુઃખ છે. અને વ્યાધિ ના જરા, પછી કહે છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જરા એટલે વૃદ્ધાવસ્થા. એ તો બહુ મોટું દુઃખ. કયા પ્રકારનું દુઃખ છે? અહીંયા કહે છે શંકરાચાર્ય મહારાજ પણ કહે છે કયા પ્રકારનું દુઃખ છે? તો કે પ્રજ્ઞા શક્તિ તેજ તેજો નિરોધ દોષ દોષ આપણે દોષાનું દર્શનમ. એટલે પ્રજ્ઞા ના આપણે ઘડા થઈએ વૃદ્ધાવસ્થા આવે એટલે યાદ ન રહે. એટલે પછી આપણે યાદ કરે તો કંઈ નહીં, પણ ઘરના છોકરા પાસે એમ કે દાદા તમને કંઈ યાદ જ નથી, તો હમણાં તો કીધું હતું તમને, અમારી તમારી સાથે વાત નથી કરી. એટલે શું કરે પાછું લોકો એનો પરિભોગ કરે, એનો તિરસ્કાર કરે. તમને સંભળાતું તો છે ને, શું વાત કરી તમારી હારે? ઘર બેઠો ને, ઘરને સંભાળો, છોકરાઓને સંભાળો, બધું જ બોલાના. આ વૃદ્ધાવસ્થા શરીરમાં તો પ્રોબ્લેમ થાય જ, સંભળાય નહીં, દેખાય નહીં. એટલે ત્યાં પ્રજ્ઞા કીધું ને અહીંયા મજા પડશે. પ્રજ્ઞા શક્તિ તેજ, શક્તિ પણ જતી રહે, તેજ પણ જતું રહે અને એના લીધે પરાભવ થાય, લોકો ગમે તે બોલે અને આપણે સાંભળવું પડે. અને પાછા વૃદ્ધાવસ્થામાં હોય ત્યારે આપણે એકલા હોઈએ, આપણે ઇચ્છતા કે છોકરા બધા સાથે વાતો કરીએ અને એ લોકોના કાર્યમાં વ્યસ્ત હોય, આપણે એકલા અટલા પડી ગયા. આ વૃદ્ધાવસ્થા અને વ્યાધિ, વ્યાધિ એટલે રોગ, અને રોગ તો ગમે તે આવવાના છે, ગમે તે ઉંમરે આવવાના છે. અને કયા પ્રકારના રોગ આવશે કે સમય પૂછીને આવતા નથી. ગમે ત્યારે સવાર ઉઠ્યા ત્યારે એટલું સારું લાગતું હતું કે પેટમાં ગડબડ થઈ ગઈ, એકદમ છાતીમાં દુખાવો થઈ ગયો. વ્યાધિનું તો કંઈ પૂછવાનું જ નથી. અને અનેક પ્રકારની વ્યાધિ એવા જ કરે. હવે તો ડર લાગે કે આ કહીશ તો કોલેસ્ટ્રોલ થશે, આ કહીશ તો આમ થશે, પેલું થશે, સતત તેની ડર. કેવી સ્થિતિ છે એને વારંવાર તમે જુઓ. એટલું જ નહીં, એના કહે છે પછી આગળ દુઃખ દોષાનું દર્શનમ. દુઃખ એટલે દુઃખાના ઈષ્ટ વિયોગ અનિષ્ટ સંયોગ જન્યમ અધ્યાત્માદી અધ્યાત્માદી અધ્યાત્મા આદિભૂત આદિદૈવિત નિમિત્તાના દોષ. એટલે દુઃખ દોષાનું દર્શન એટલે શું કે કોઈ
કારણ કે અહીંયા કહે છે કે સંયોગ વિયોગ કોઈની સાથે ઈષ્ટનો વિયોગ ગમતી વસ્તુ હોય એના છૂટું પડવું ગમતી વ્યસ્તની વ્યક્તિ છે વસ્તુ છે જતી રહે અને ન ગમતી વસ્તુ આવીને પડે એટલું જ નહીં આધ્યાત્મિક અધિદૈવિક અને ભૌતિક એ બધા કામ એક એક બાકી નથી રાખી શકતા જન્મ મૃત્યુ જરા વ્યાધિ તો છે પણ આ પ્રકારના દુઃખો પણ આવેલા છે ન ગમતી વસ્તુ મળવા માંડીએ ગમતી વસ્તુ જતી રહે આધ્યાત્મિક દુઃખ આદિ ભૌતિક દુઃખ આદિ દૈવિક એટલું જ નહીં એટલે કે છે વાત પિત્ત શ્લેષ્મા મલ મૂત્ર આદિ પરિપૂર્ણત્વ કાયા જુગુપ્સા અને આ શરીર કેવું છે જુગુપ્સા એટલે કે આમ ઘૃણા ઉત્પન્ન થાય કે આ શરીરમાં છે શું કાં તો ક્યાં તો વાતનું પ્રમાણ વધી જાય ક્યારેક પિત્તનું વધી જાય ક્યારેક કફનું વધી જાય અને બચપન મળ મૂત્રનું દુભેલો એટલે કે આ બધાનું દુઃખ બધામાં રહેલા દોષનું દર્શન કરીએ તો શું થાય કે આપણું મનમાં આસક્ત ન થાય અને આપણે પરમાત્મા ચિંતન આત્મચિંતન કરી શકીએ એના માટે કહેવામાં આવે છે નહીં કે આપણે પછી ધ્યાન જ નહીં રાખવાનું મનુષ્ય જીવન ઉત્તમ જીવન છે જન્મ કંઈ ખોટું નથી પણ એમાં જન્મમાં રહેલા દોષ અને એટલે સુધી સમજી કે ચાઇલ્ડ હોમ પ્રોબ્લેમ તો બહુ હેરાન કરે બાળક તરીકે જે ચાઇલ્ડહુડ પ્રોબ્લેમ અમુક પ્રકારના નિર્ણય કારણ કે બાળકને તમે જો આ વાત કરતા હતા યાદ કર્યું બાળકને આ લેટ ગયો આવ્યો શિયાળો છે શરદી થઈ ગઈ છે એટલે આપણે સુધી લેટ ગયો લીટ નીકળે છે રાઈટ એને સાફ કરવાની વાત નથી પણ એને કે લેટ ગયો આવ્યો એટલે બિચારાને કેટલું તિરસ્ક લાગે એને પોતાનું અપમાન લાગે પણ બોલી ન શકે પણ એ પોતાના માટે આ બધા જે નિર્ણય લે છે ને બાળક તરીકે એને મોટો થાય ત્યારે બહુ મુશ્કેલ પડે છે હું કોઈને ગમતો જ નથી મારો કેવો તિરસ્કાર કરતા હતા એટલે પોતાના વિશે નિર્ણય કરવી તો હું કોઈને ગમતો નથી એટલે બાળક તરીકે પણ જન્મ પછી બાળક તરીકે પણ આપણે મુશ્કેલી ઊભી થાય યુવાન વખતે બધામાં દોષ રહેલા જ છે બાળક યુવાવસ્થા વૃદ્ધાવસ્થા એમ તો કઈ વૃદ્ધાવસ્થા જ દીધી પણ યુવાવસ્થામાં પણ એ જ પ્રોબ્લેમ છે અને એટલા માટે એમાં રહેલા દોષનું અનુદર્શન વારંવાર સ્પષ્ટ રીતે દર્શન કરાવો તો એમાં આસક્તિમાંથી આપણે મુક્ત થઈએ હવે શું થશે આઠમો શ્લોક પૂરો થયો નવમો શું છે નવમો શ્લોક અસક્તિ નભી સંગ પુત્ર દાર ગૃહાદિષુ નિત્યમ ચ સમચિત્તમ ઇષ્ટાનિષ્ટોપપત્તિષુ નવમા શ્લોકમાં શું કીધું અસક્તિ અનભિસ્વંગ પુત્ર દાર ગુહાદિષુ આસક્તિ નથી કીધા જો બરોબર જોજો અસક્તિ છે આસક્તિ ઘણી વખત લોકો અધ્યાત્મ વિદ્યા મંદિર બોલે આધ્યાત્મ વિદ્યા મંદિર જઈએ છીએ અધ્યાત્મ વિદ્યા મંદિર છે અહીંયા અશક્તિ છે આસક્તિ નથી અશક્તિ એટલે અનાસક્તિ અનભિસંગ એટલે અતિ સ્નેહનો અભાવ ક્યાં પુત્ર દાર ગૃહાદિષુ પુત્ર દાર એટલે પત્ની અને ઘર વગેરેમાં પછી બીજી લીટીમાં શું કહે છે નિત્યમ ચ સમચિત્તત્વમ નિત્યમ એટલે સર્વદા હંમેશા સમચિત્તમ સમચિત્તત્વમ એટલે ચિત્તની સમાનતા મનની શાંતિ ક્યાં ઈષ્ટ અનિષ્ટ ઉપત્તિષુ ઈષ્ટ કે અનિષ્ટની પ્રાપ્તિમાં મનની શાંતિને જાળવી રાખવી હવે એક એક શબ્દને આપણે વિચારીએ બરાબર અશક્તિ અને અભિસ્વંગ તો પહેલા તો અશક્તિ અને આસક્તિ એ બંને એક જ લીટીનો ફેર છે અ અને આ અશક્તિ અને આસક્તિનો અભાવ અને આસક્તિ એ બંને આમ છે ને એક સરખા જ લાગે પણ એ સમજવાની જરૂર છે કે અશક્તિ એટલે પ્રેમ અને આસક્તિ એ બંને એવા સમાન લાગે કે આપણે તેમજ એક મને આસક્તિ તો છે જ નહીં મને તમારા છોકરા માટે બહુ પ્રેમ છે મારા પૌત્ર માટે તો મને અતિશય પ્રેમ પણ એ કેવા છે પદ્યુમ્ન અને શ્રીકૃષ્ણ જેવા દેખાવ બે સરખા લાગે એવું કહે છે આપણે જોયા નથી પણ ભાગવતમાં એવું કહે કે પદ્યુમ્ન અને શ્રીકૃષ્ણ આવતા હોય બાપ અને દીકરો બંને સરખા લાગે
એમ પ્રેમ અને આસક્તિ બંને સરખા લાગે કે મને તો કોઈ આસક્તિ છે જ નહીં. પણ એ આસક્તિ અને પ્રેમમાં શું ભેદ છે? બહુ સરળ, એક સાવ સરળ ભેદ છે. શું? કે મારા સુખ અને દુઃખ નો નિર્ણય મારા છોકરા બધા કરે છે કે હું સ્વતંત્ર છું? મારા સુખ અને દુઃખ નો નિર્ણય કોઈ બીજું કરતું હોય તે શું બતાવે છે? આસક્તિ છે. હું પરતંત્ર છું. મારે સુખી થવું કે નહીં એ મારી બીજી વ્યક્તિ નક્કી કરે, એનો વ્યવહાર નક્કી કરે. પણ પ્રેમમાં શું છે? સ્વતંત્રતા છે. પ્રેમ એટલે જ્યાં સ્વતંત્રતા છે. આસક્તિમાં સૂક્ષ્મ રૂપે અપેક્ષા હોય છે. બાળકોને પ્રેમથી મોટા કરેલી બધી કાળજી લઈએ, પણ મનમાં હોય છે મોટા થશે ને અમે જ્યારે ઘડા થશું અને છોકરા મોટા થશે ત્યારે અમારું ધ્યાન રાખશે. અને એટલું જ નહીં, કેટલા લોકો તેવા હોય છે કે મારો છોકરો છે એને એના લગ્ન જીવનમાં કઈ છોકરી કે કયો છોકરો આવવો જોઈએ મારે નક્કી કરવાનું, તું એ નક્કી કરે. જો ભૂલથી એને નક્કી કર્યું છોકરાની સ્થિતિ બહુ ખરાબ થઈ જાય. નક્કી તો કરી તો એક વ્યક્તિને ખબર છે, પણ પછી ના હોય મને કહેતા તો મને બહુ બીક લાગે છે, પિતાની પાસે મને ભૂલતા ક્યાંય સુધી તો પ્રશ્ન પૂછે કે સ્વામીને જે પ્રેમ કરવા કે ભૂલ થાય પ્રેમ ન કરે કરાય, પણ પછી પિતાજીને કેટલા બિચારાને મુશ્કેલી પડે. કેમ? કારણ કે પિતાજી પોતાના પુત્ર પર કેવો ભાવ છે? આસક્તિ અને માલિકીનો ભાવ. માલિકીનો ભાવ, અપેક્ષાનો ભાવ કે મારો જે નિર્ણય આમ કરવું જ જોઈએ, એના જીવનનો નિર્ણય હું જ કરું, એને કેટલા પૈસા વાપરવા, કેટલું કરવું એ હું જ કરું. કારણ કે વાત કરતો હતો કે એટલે સુધી આપણી આસક્તિ છે કે એક કાલમાં કોઈ વાત પણ કરતો હતો અને મેં જોયું પણ કર્યું કે ભગવાન શ્રી કૃષ્ણએ અને પાંડવે કંઈક દ્રશ્ય જોયા એનું અર્થ શું થાય તો એ છે, ગાય છે એ પોતે બાળકને બાછડાને જન્મ આપે છે અને પછી એને એટલો ચાટે છે કે લોહીલુહાણ થઈ જાય છે. એ આસક્તિ આવી લોહીલુહાણ કરી દે, પોતાના બાળકને અપંગ બનાવી દે. આ તો મહાભારતની કથામાં છે, પણ અહીંયા મેં સ્પષ્ટ રીતે જોયું છે. ઘણા વર્ષો પહેલા ઋષિકેશ જતા હતા તો ટ્રેનમાં એક કપલ ચડ્યું અને એમણે એમના છોકરાને નવું એડમિશન લીધું હશે બહારગામ કે જોધપુર કે એમ મૂકવા જતા હશે, અને એની ચાદર પણ એને પાથરી પડ્યો. છોકરો ચાદર તો પાથરી શકે ને, કારણ કે પહેલાં તો બેડશીટ ને બધું આપણે લઈને જવું પડે. એટલે લઈને આવેલા બરોબર છોકરો આમ જોયા જ કરે એટલે અસહાય લાગે. એટલે તમે વિચાર કરો કે કેવી રીતે લોહી લુહાણ એટલે એનામાં કોઈ પ્રકારનો આત્મવિશ્વાસ પણ ન આવવા દે. એનું નામ છે આસક્તિ. માલિકીનો ભાવ અને એવો ઉછેર કરીએ કે એની વ્યક્તિને મન કહેવાય ને નિર્બળ બનાવી દે, આત્મવિશ્વાસ પણ ઘણી વખત ન આવવા દે. એવું પણ કેટલાક બધા જ કરે છે, નથી બધું બધા નથી કરતા, પણ આવું બને તો છે જ. અને એટલા માટે આપણે સમજવાની જરૂર છે કે અપેક્ષા શા માટે રાખો છો. કલ્યાણજી બ્રાન્ડ વર્ષો પહેલાં એક વાક્ય વાંચેલું કે આ બાળકો તમારા નથી, તમારા દ્વારા ભગવાને મોકલ્યા છે. આ ભગવાનના બાળક છે, માટે જે માળી ફૂલને કાળજી રાખે, ફૂલની ગુલાબ કેવી રીતે ખીલે, આપણે જે કંઈ જરૂર હોય એ ખાતર પાણી તડકો બહુ હોય તેને ભલી લીલી નેટ નાખી દે, પણ એથી વિશેષ ન હોય. પણ આપણે આસક્તિ બાળકને નિર્બળ બનાવે છે, એને કેવું બનાવે છે એ પણ આપણે જોયું. અને આસક્તિ બાળકને નિર્બળ બનાવે છે એના કરતાં મારા સુખ દુઃખનો નિર્ણય બીજા કરે. અને પ્રેમમાં તો બસ છે, કંઈ જોતું જ નથી, બસ મારે મારી પાસે છે મારે આપવું છે. એનું નામ છે અસક્તિહીન, આસક્તિનો અભાવ, કે જ્યાં મને આપવું જ છે, મને કોઈની પાસેથી કંઈ જોઈતું નથી. કેમ? કારણ કે મને ભગવાને ખૂબ આપે છે. મારા છોકરા મારે વૃદ્ધાવસ્થામાં ધ્યાન રાખે કે ન રાખે, મારો પ્રભુ રાખશે. કયા રૂપે મારો ભગવાન આવી અને મને જ્યારે જરૂર હશે ત્યારે કરી દેશે. જેમ કીધું ને આપણે સુદાસના જીવનમાં
रस्तो ओळंगो हतो तो भगवाने लाकड़ी लईने लाकड़ी पकड़ीने रस्तो दोरायो। एम आपणा जीवनमां ज्यारे जरूर पड़शे त्यारे कोई व्यक्ति आवशे એ ચિંતા નહીં કરે છે। બાળક જ આપણું ધ્યાન રાખવું છે, ભલે બાળકને ઉછેરીએ, પ્રેમ આપીએ, એનો ઉત્તમ વિકાસ થાય, પણ એ મારું ધ્યાન રાખશે એવી અપેક્ષા જ નથી। ભગવાને મને આપ્યો હતો એ ભગવાનને આ સરસ મજાનો બનાવીને ભગવાનના ચરણે ધર્યો, પણ મારી ચિંતા કરવાની જરૂર નથી। નામ છે અશક્તિ, મને ભગવાન આપવાનો છે, બધાની કાળજી કરું, કારણ કે મારી કાળ મને કંઈ ચિંતા જ નથી। હું કોઈની કાળજી કરું, કોઈને આદર આપું, કોઈનું કામ કરું તો મારું શું થશે, બીજો પણ કરી શકે। આસક્તિ નો અભાવ, માલિકી નો અભાવ અને મમતા એ નો અભાવ પણ તો પછી બીજું તરત જ આવે છે। આપણને ખબર જ નથી હોતી। સ્વામીજી કે વાત કરી કે એક વ્યક્તિ અમેરિકા ગઈ, એટલે મિત્રને કીધું તું મારું ઘર સાંજા છે રે છે, મને તારી પાસેથી કોઈ ભાડું જોઈતું નથી, મારું ઘર તું રે, મારું ઘર વાપરીશ તો સારું રહેશે, અને મને ક્યારે ઘર જોઈતું નથી, કાચી કરશે ભલે 20 વર્ષ થઈ ગયા, હવે ઓલા અમેરિકા બરોબર ફાવી ગયું મિત્રને, એને કહ્યું કે હવે હું આવું છું, પણ હવે મિત્ર તું આટલા વર્ષથી રોજગાર મકાન તારા નામે કર્યું છું, આ મકાન તારા નામે કરી દઉં, હવે મકાન એના નામે થઈ ગયું, પછી શું થાય, પહેલા જે મકાન સાથેનો સંબંધ હતો એક મિત્રનું ઘર છે, હવે મારું છે, એટલે પછી ક્યાં ખીલી લગાવી, કોઈ ખીલી વધારે લગાવી, કોઈ નીટો કરે છોકરો તો મને આમ ઘસડકા પડે। એટલા માટે કહે છે કે પુત્રાદો મમતા માત્રમ, માલિકીનો ભાવ, આસક્તિનો ભાવ, એટલે સુધી કે આસક્તિ શિષ્યને ગુરુ વચ્ચે થઈ છે, શિષ્ય પણ ગુરુને કંટ્રોલ કરે, એને આમ કરવું જોઈએ, પેલું તમે ન કહ્યું, અને ગુરુ પણ શિષ્યને કરી શકે, એ આ બધી જગ્યાએ પુત્ર દાર તો બરાબર પણ અહીંયા પણ છે, પણ એ બહુ સમજવાની જરૂર છે કે કીધું કે અત્યાર સુધી મકાન એનું નહોતું, હવે કીધું એટલે એનો આખો વ્યવહાર બદલાયો, પણ એ કોઈ પણ વસ્તુને જ્યારે મારી છે તો એના માટે સ્વામીજી મુંબઈ બહુ દેવાનું થતું ને, એટલે કહે કે હું ક્યારે કોઈને ત્યાં ગયું અને કહે છે કે સ્વામીજી છું મેં આફ્રિક મારું લીધું, ઓહો તે લીધો, હા કેટલા માળે છે, તો કે બીજા માળે, બીજા જ માળે છે, બહુ સારું છે, ઓકે તો આ જમીન છે આ ગ્રાઉન્ડ ફ્લોર એ તારું છે, તો કે નહીં તો પેલા વાળાનું છે મારું છે બંનેનું છે, બાજુની ભીત તો કે મારી છે ને બાજુમાં, કારણ કે સેકન્ડ ફ્લોર પર પણ ઘણા મકાન છે એટલે એની છે, આ બાજુ બીજાની છે, ઉપર તો ઉપર બાજુ ત્રીજા માળ વાળાનું છે, એમાં તારું શું, ખરેખર માલિકીનું જે આપણે કહીએ છીએ આ મારું છે, આ મારું એટલે અનભિસંગહ, એટલે અભિસંગ બહુ જ અતિશને અથવા તો બીજા શબ્દ કહીએ તો માલિકીનો અભાવ, મમતાનો અભાવ, આ વિચારવાની જરૂર છે। જ્યારે જ્યારે મને વિકસિત થઈ જાય ત્યારે વિચાર કરે કે અહીંયા માલિકનો ભાવ આવ્યો, મારામાં મમતા વધારે છે, અપેક્ષા છે, કારણ કે હું મારા સુખ અને દુઃખ બીજાને ગીરે મૂક્યા છે, પ્રેમ માટે કોઈ ના નથી પાડતો, અને પ્રેમ તો આપણો સ્વભાવ છે, પણ અહીંયા પ્રેમમાં આપણે સંબંધ બાંધી દીધા એને મુશ્કેલી પડે। આપણે મહાભારતની કથાની વાત કરીએ આપણે કે આપણે ખબર છે કે ચિત્ર શું છે, ચિત્રભાનુ નામ, ચિત્રભાનુ એ ચિત્રભાનુને ત્યાં બાળકો હતા ને, નારદજીની કૃપાથી બાળકો થયા, પણ બધા બાળકોનું મૃત્યુ થઈ ગયા, પછી એક જ બાળક હતો તો એને પણ બીજી બધી રાણીઓએ ઈર્ષાથી એને મારી નાખ્યું, એટલે બહુ દુઃખી દુઃખી થઈ ગયા, બધાએ સમજ્યા પણ કે સમજીએ નહીં, નારાજી કે તમારે મારો પુત્ર પાછો જ લાવો, પાછો જ લાવો, તો કે તમારી પાસે શક્તિ છે, તો કે ભલે ભાઈ, પછી તે પુત્રના દાહ સંસ્કાર નથી કર્યા તો એના પુત્રને બોલાવું છું તારી પાસે, આહ્વાન કરે જીવનું, અને પુત્ર સજીવન થયો,
અને પછી કહે છે મારો બાળક એટલે પિતાજી તમે કોને બાળક કહો છો ગયા જન્મમાં તમારો પિતા હતો તમે મારા બાળક હતા એ કોણ પિતા છે કોણ બાળક છે કયા સંબંધ અત્યારે જે સંબંધી જોડાયેલા છીએ એ સંબંધ કેટલું સાચો છે પિતાજીને આંખ ઉગડી ગઈ ત્યાં સુધી તેમ જ માનતો મારો બાળક એકનો એક બાળક હતો ભગવાને આપ્યો અને હવે પછી એ જ બાળકે એને સમજણ આપી કેટલા જનો પિતાજી ગયા ક્યારેક તમે મારા પિતાજી મેં હું તમારો બાળક બન્યો ક્યારેક હું પિતા બન્યો તમે બાપ બન્યા અમુક બન્યું છે અને એટલા માટે આ બધું વિચારીને પ્રેમ ન કરવો એની કદર ન કરવી એની કાળજી ન કરવી એવું નથી એ પણ સમજવાની જરૂર છે કારણ કે એના માટે પણ મહાત્મા બહુ સરસ દૃષ્ટાંત આપે છે કે તમે ટ્રેનમાં ગયા હોય અને આપણે બધું નાસ્તી લઈ ગયા હોય પછી વખત બીજા કોઈ હોય મોટે ભાગે જલ્દી નહીં કોક જ એવા હોય કે ત્યાં ગડબડ કરતા હોય તમે ક્યાં બેઠા ને અહીંયા કેમ ગયું ના એ વાત નથી બધું એની સાથે મિત્રતા કરીએ વાતો કરી લોકો તો પછી એટલી બધી વાતો કરી કે આખા એમનું બધી જ કહે ને શું કહે છે આપણે આપણે કુંડળી એની કુંડળી આખી કુંડળી છે નો શબ્દ જ મને ગમ્યો કુંડળી એની બધી કુંડળીની ખબર પડી છે બધું પૂછ્યું ને લોકોને સંકોચ પણ ન થાય કે બધું એ કોઈને ન પૂછવાનું હોય પણ પૂછી ને તો કેટલાક તો એ લખે આ મને નહીં ગમે પણ મહત્વનું તો એ છે કે છૂટ્યા પડે ત્યારે પછી રડવા નથી મળતા લઈ લે છે ભાઈ તારો ફોન નંબર આપજે તમે આવો ત્યારે મારે ત્યાં આવશો વગેરે વગેરે પણ રડતા નથી દુઃખ નથી થતું ચલો ટ્રેનમાં મળ્યા હવે છૂટ્યા પડ્યા એમ અહીંયા પણ પુત્ર દાર ગુહારીશ બધાની સાથે એક થોડો વખતનો સંયોગ થયેલો છે એ પણ વિચારવાનું જ્યારે જ્યારે દુઃખી થઈ ત્યારે તો ખાસ કે બધા સંબંધો કેવા છે ટ્રેનમાં મળેલા મુસાફર જેવા છે એટલે શું કરવાનું ઉદાસ થઈ જવાનું ના એ પણ યાદ રાખવાનું આ પુત્ર પત્ની ઘર બધા તમે ટ્રેનમાં મળેલા મુસાફર છે એટલે એની સાથે ઉદાસીન નથી રહેતા આપણે એને રીતે આપણે પછા કેવા ઘેરડિયા જેવું મોટું કરી દે કે બધું નકામું છે ના ના કેમ ગેરકો સાથે પ્રેમથી વાતો કરી પ્રેમથી રહ્યા એમ એની પ્રેમ એને પ્રેમ આપો એની કાળજી કરો એની કદર કરો જેમ ત્યાં કરી ટ્રેનમાં ઘણી વખત મુશ્કેલી હોય ચાલો આપણે શું એક જ રથ છે અને તમને નથી મળી મારી સાથે સુઈ જજો બધું જ કરીએ છીએ એમ બધું જ કરીએ પણ શું છે અનભી સ્નેહ અતિ સ્નેહ એટલે માલિકીનો આસક્તિનો અભાવ બહુ જ મહત્વના ગુણો છે એ આપણે જોઈ રહ્યા છીએ અને એ કીધું ને શરૂઆતથી કે બધા માટે આ જરૂરી છે જો મન સ્વસ્થ હશે તો પછી તમે સાચો નિર્ણય લઈ શકશો નહીં આવેગમાં આવેલો નિર્ણય ક્યારેય સાચો ન થાય ક્યારેય બાળકોનો સાચો ઉછેર પણ નથી થતો હકીકત છે એટલે અધ્યાત્મ માર્ગે મોક્ષ માર્ગે તો આના જ્ઞાનના વિષય કયા પણ આ બધા જ આપણા વ્યવહારિક જીવનમાં પણ ખૂબ જ ઉપયોગી મૂલ્યો છે આપણે કાલે બીજાને જોઈએ છીએ ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवत्यप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्री गुरुभ्यो नमः हरिः ॐ